आनंदाम्बोधि स्मितरुचिर पूर्णेन्दुवदन प्रफुल्लाम्बो जन्माच्छदसदृश शोभाक्षियुगल कृपापारावार श्रित सकल जीवाति सुखदो महाश्रेयो मूर्ति जयति सही नारायण मुनि वर्णिवेशरमणीय दर्शनम मंदहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर मुदा धर्मनंदनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामी नारायण भगवाननी श्री हरि कृष्ण महाराजनी श्री घनश्याम महाराजनी जय बधाई भक्तों ने यथी जय स्वामी नारायण सदगुरु आधारानंद स्वामी श्री हरिचरित्र सागर ग्रंथ नी अंदर पूर्व छठू और तरंग चौरियासी एम कथा लखे छे थाना गालोल गामना मावा भगत एने महाराज संत केवा होय એની બધી વાતો કરે છે સંતનો કેવો મહિમા છે એની વાતો કરે છે ભગવાન શ્રીહરિ સાધુતાને કેવા વશ છે એની વાત કરે છે માવા ભગતને એ વાત સાંભળીને બહુ આનંદ થયો પછી મહારાજે જ્યારે વાતને પૂરી કરી ત્યારે આગળ સ્વામી લખે છે મુક્તમુનિ ઉત્તમ રાજાને કથા સંભળાવે છે પૂર છઠ્ઠું તરંગ પંચ્યાસી શ્રીહરિ સે ભક્ત તેહી फेर पूछत कर जोर संत मात्र के गुण ही देखात नहीं एक नोर संत मात्र के गुण ही देखात नहीं एक नोर तब श्री हरि बोलत बये सुनिए भक्त ही बात विन बुद्धि होय जाहि लग तिहा लग एक देखात विन बुद्धि होय जाहि लग तिहा लग एक देखात वड़ी ते मावा भक्ते हाथ जोड़ी ने શ્રી હરિને ફરીવાર પૂછ્યું બધા જ સંતોના ગુણ એક સમાન દેખાતા નથી તેનું શું કારણ છે ત્યારે શ્રીહરિ બોલ્યા હે ભક્ત હું કહું તે વાત સાંભળો જ્યાં સુધી બુદ્ધિ પરિપક્વ ન થઈ હોય ત્યાં સુધી બધું એક સરખું દેખાય છે માવા ભક્તએ કહ્યું પ્રભુ તમે સંતની વાતો તો કરી સંત આવા હોય સંત આવા સાધુતા ગુણે યુક્ત હોય જીવનું પરમ હિત કરે સંત છે ભગવાનને ઓળખવા માટેનો દરવાજો છે ગમે એવો જીવ હોય પણ એને સંત ભગવાન ઓળખાવે છે સંત થકી ભગવાનની ઓળખાણ થાય છે પણ મને એક પ્રશ્ન એ થાય છે માવા ભગત બહુ મુમુક્ષુ છે બહુ જ મુમુક્ષુ છે એ એમ પ્રશ્ન પૂછે છે કે બધાય સંતના ગુણ એક સરખા દેખાતા નથી સંતોમાં દરેકમાં ગુણ ઓછા વધારે દેખાય છે અથવા તો અલગ અલગ પ્રકારના દેખાય છે કોઈમાં કોઈ ગુણ વિશેષ હોય કોઈમાં કોઈ ગુણ વિશેષ હોય તો એવું થાય છે ત્યારે મહારાજ બોલ્યા કે ભગત એની વાત એવી છે જ્યાં સુધી પરિપક્વ બુદ્ધિ ના થઈ હોય ને ત્યાં સુધી બધું એક સરખું દેખાય શ્રીજી મહારાજે ગરડા મધ્ય પ્રકરણના 60મા વચનામૃતમાં એમ કીધું કે જે બધાય સાધુને સરખા જાણે એ સત્સંગી કહેવાતો હોય તો પણ એને વિમુખ જાણવો મહારાજના પોતાના શબ્દો
વચનામૃતમાં આ પ્રકારના છે. આશ્ચર્ય લાગે કે શ્રીજી મહારાજને એવી વાત કરવાની જરૂર કેમ પડી, અને શ્રીજી મહારાજને એવું કેમ કહેવું પડ્યું કે બધાય મહારાજના જે શબ્દો છે બેઠા વાંચું છું, અને આ સંસારને વિશે જેમ કોઈક સ્ત્રી હોય તે પોતાના પતિ ઉપર અને બીજા પુરુષ ઉપર સરખું હેત રાખે તે વેશ્યા સરખી ભૂંડી કહેવાય, તેમ આ સંસારને વિશે જે એવો પુરુષ હોય જે આપણે તો બધાય સાધુ સરખા છે, કેને સારો નરસો કહીએ, કોને હારો કહેવો ને કોને ખરાબ કહેવો, આપણે તો બધાય હરખા, તો તે સત્સંગી કહેવાતો હોય તો પણ તેને વિમુખ જાણવો. ઘણીક વખત આપણને સંપૂર્ણ શાસ્ત્રની ખબર ન હોય તો સન્મુખ વિમુખની વ્યાખ્યાની અંદર ક્યાંક આપણું બીબું બેસી જાય, આપણે એમ કહી દઈએ કે બધું હરખું જ છે, બધું સરખું નથી. જો બધું સરખું હોય તો શ્રીજી મહારાજ આટલા વજનપૂર્વક કંઈ વાત ના મૂકે. જો મૃગે મૃગે કસ્તુરી હોત અને ઝાડવે ઝાડવે ચંદન હોત ને તો ચંદન ને કસ્તુરીની કિંમત મોંઘી ન હોત. મૃગે મૃગે કસ્તુરી ના હોય, નાગે નાગે મની ના હોય, ઝાડવે ઝાડવે ચંદન ના હોય, ભગવે ભગવે સંત ન હોય. શ્રીજી મહારાજને એના માટે લખવું પડ્યું છે. વિવેક તો અવશ્ય જોઈએ, મહિમાનું ખંડન નથી કરવાનું, મહિમાના ખંડનને ક્યારેય સાંભળવાનું પણ નથી, પરંતુ વિવેક વિના, વિવેક ન હોય, તારતમ્યપણું ન હોય, ટકાવારીની ખબર ન હોય તો અવશ્ય એવો પ્રોબ્લેમ થાય. મહારાજે વર્તાલના ત્રીજા વચનામૃતમાં એમ કીધું, ચાર પ્રકારના સત્પુરુષ છે, ચાર પ્રકારના. એક દીવા જેવા, બીજા મસાલ જેવા, ત્રીજા વીજળી જેવા, અને ચોથા વડવાનળ અગ્નિ જેવા. આ ચાર પ્રકારના સત્પુરુષ મહારાજ વર્તાલના ત્રીજા વચનામૃતમાં કે છે, ચાર પ્રકારના મોટા પુરુષ છે. એ ચાર પ્રકારના જે મોટા પુરુષ કયા, તેમાં જે વીજળીના અગ્નિ જેવા તથા સમુદ્રના અગ્નિ જેવા મોટા પુરુષ છે, તેમની સેવા જો પોતપોતાના ધર્મમાં રહીને મન કર્મ વચન કરે તો જીવના હૃદયમાં મહાત્મ્ય સહિત ભક્તિ આવે છે, અને તે વીજળીના અગ્નિ જેવા તો સાધન દશાવાળા ભગવાનના એકાંતિક સાધુ છે. વીજળીના અગ્નિ જેવા સાધન દશાવાળા ભગવાનના એકાંતિક સાધુ છે. સાધન દશા એને કહેવાય કે જે મોક્ષ માર્ગે ચાલી રહેલા છે, જેને સાધન કરવાના છે, જે સાધન કરે તો જે આગળ ચાલી શકે, એને સાધન જરૂરી છે, એને સાધન દશાવાળા કહેવાય. એવા જે સંત છે વીજળી જેવા છે, વીજળીના અગ્નિ જેવા છે, ગમે એવા કુસંગમાં જાય તો એ ઝબકારા કરે. અને વડવાનળ અગ્નિ જેવા તો સિદ્ધ દશાવાળા ભગવાનના પરમ એકાંતિક સાધુ છે એમ જાણવું. બે ભેદ કર્યા, ચાર છે, દીવા જેવા, મસાલ જેવા, વીજળી જેવા અને વડવાનળ અગ્નિ જેવા. એમાં દીવા જેવા છે એ કેવા છે, તો વાત બહુ સરસ કરે પણ વિષયરૂપી થોડો પવન લાગે ઓલાઈ જાય. દીવો હોય પ્રકાશ આપે પણ પવન લાગે તો ઓલાઈ જાય. મસાલ જેવા છે એ થોડું વધારે જોર કરે પણ જો વરસાદ વરસે તો ઓલાઈ જાય. ઓલાને વિષયનું થોડું કંઈક સાંભળવા મળે, કંઈ મળે તો ભૂલી જાય કે ભગવાનનો ભક્ત છું, કે કાંઈ વાત કરે સરસ થઈ ગઈ, સમૂહમાં ચાલી ગયો તો સરસ ચાલી ગયો, પણ જો એકલો પડી ગયો અને ક્યાંક જો વિષયનો પવન લાગી ગયો તો દીવો ઓલાઈ જાય. મસાલ જેવો છે એને જો અતિશય વિષયનો યોગ થઈ જાય, વરસાદ વરસી જાય તો મસાલ જેવો ઓલાઈ જાય. ગમે એવી તાકાતવાળી મસાલ હોય પણ વરસાદ જો ભરપૂર વરસે તો ઓલાઈ જાય. વીજળી જેવો છે એ ગમે એટલા પાણીની વચ્ચે રહે તો પણ ઝબકારા કરે, કોઈ દી ઓલાઈ નહીં, એ સાધન દશાવાળા એકાંતિક સાધુ છે. અને વડવાનળ અગ્નિ જેવા પરમ એકાંતિક સાધુ ખારા જળને પણ વડવાનળ અગ્નિ મીઠું કરે છે. એમ ગમે એવો ખરાબ જીવ હોય
એને પોતાના યોગમાં લઈ એને ભગવાનનો ભક્ત બનાવી શકે આ વડવાનળ અગ્નિ જેવા પરમ એકાંતિક પુરુષોનું કાર્ય છે. ભેદ કેમ પાડ્યા? આટલા સત્પુરુષોના ભેદ શ્રીજી મહારાજને પાડવા કેમ પડ્યા? દીવા જેવા, મસાલ જેવા, વીજળી જેવા, વડવાનળ અગ્નિ જેવા, આજે પૂજ્યપાદ ગુરુજી જેવા જે મોટા પુરુષો છે કે જેના થકી મારા જેવાને ત્યાગાશ્રમ મળ્યા અને તમારા જેવાને ભગવાનનું સર્વોપરીપણુંના સત્સંગ મળ્યો, એ વડવાનળ અગ્નિ જેવા સત્પુરુષો કહેવાય. એના યોગની અંદર જે આવે એ જીવ મીઠો થઈ જાય. ગમે એવો ખારો હોય, ગમે એવો જગતની અંદર વિષયી થઈ ગયેલો હોય, પણ એવા મોટા પુરુષો જ્યારે બાહ્ય દ્રષ્ટિએ વર્તે ત્યારે અનેકને સુખ સંકાદિક જેવા કરી મૂકે. એ નજરની સામે દેખાય અને જે પોતે એને અનુભવતો હોય એને એની ખબર પડે, ગબરગણને કાંઈ ખબર ના પડે. એ ચાર પ્રકારના સત્પુરુષોના ભેદ પાડ્યા મહારાજે. એમાં દીવા જેવાને, મસાલ જેવાને એમ ના કીધું કે દીવા જેવાને મસાલનો મન કર્મ વચને સંગ કરવો, એ વાત કરે સાંભળી લેવી, પણ મન કર્મ વચને સંગ કરવાની વાત આવે ત્યારે શ્રીજી મહારાજ પણ ઊંચામાં ઊંચા પાત્રો બતાવે છે. ઊંચામાં ઊંચા કે જેનાથી જીવ ક્યારેય કલ્યાણના માર્ગેથી પડે નહીં. એટલે મહારાજનો મત છે બધા સાધુને સરખા ન જાણવા. શ્રીજી મહારાજનો પોતાનો આ મત જ છે. મહારાજ મહિમાનું પ્રતિપાદન ચોક્કસ કરે છે, સંત હું ને હું તે વળી સંત, એ ચોક્કસ વાત પાકી છે. મહારાજે કહ્યું અષ્ટ પ્રકારની પ્રતિમામાં જેમ હું છું એમ જ સંતમાં અખંડ છું, પ્રથમનું 68મું વાત સાચી છે, સારંગપુરના 10ની વાત સાચી છે. એવા સંતના દર્શન થયા ત્યારે સાક્ષાત્કાર ભગવાનના દર્શન થયા. પરંતુ એ વાત પણ સાચી છે કે બધા એક સરખા નથી, એ વાત પણ એટલી જ સાચી છે. કારણ કે જો એ વાતને વિવેકથી સમજવામાં ન આવે તો પ્રોબ્લેમ એ થાય, ઘણા કેવા છે કે એને કોઈ આ પૃથ્વી પર સત્પુરુષ દેખાતા જ નથી, કારણ કે એને આ વાત પકડી પણ એને કોઈ વિવેક ના રહ્યો એટલે એને કોઈ સત્પુરુષ, કોઈ સાધુ દેખાતા જ નથી. વર્ષો થઈ ગયા સત્સંગમાં, વર્ષો, પણ કોઈ સત્પુરુષ નથી, એના માટે કોઈ છે જ નહીં. પૃથ્વી જાણે વાંજની છે, એના પર કોઈ આવતું જ નથી, એવા છે. એટલે હાવ હૃદયથી લુખ્ખા હોય, બે માળા કરી દેતા હોય ક્યારેક, ક્યારેક ભગવાનના મંદિરે જતા હોય, અરે કદાચ રોજે જતા હોય, તો પણ હૃદયની અંદર ભાવ ના હોય, હૃદયમાં ભાવ ના હોય. ઓડિટર જેવા હોય, સત્સંગમાં હોય ખરા પણ ઓડિટર, કેવા હોય? ઓડિટર. ઘરને ના સાચવીએ કહેવાય, ઘરને સાચવી ના શક્યા હોય, સત્સંગને સાચવવા નીકળ્યા હોય, ઓડિટરો હોય, આવા હોય, એને નથી ઓળખાણ થતી. એ વિવેક કરવા ગયા તો વિવેક એટલો બધો કરવા ગયા, એટલો બધો કરવા ગયા કે એમ ગોતવા ગયા કે હવે ગોપાળન સ્વામી જેવા આજ ક્યાં છે કે ગ્રહણ રોકી દે, એટલો બધો વિવેક કરવા ગયા. પણ એને એવી અંતરદૃષ્ટિ ના થઈ કે પર્વતભાઈ જેવો આજ હું છું, દાદા ખાચર જેવો હું છું, તો જેવો હું દાદો ખાચર ને પર્વતભાઈ છું ને એવા મુક્તાન ગોપાળન તો આપણું કલ્યાણ કરે એવા છે જ. એને એવું થઈ ગયું અવિવેકના કારણે. અને ઘણા કેવા થયા કે જેને એમ કે બધાય હરખા, આપણે તો કોણે હારો નરસો કહીએ, મહારાજના પોતાના શબ્દો, કોણે હારો નરસો કહીએ, બધાય હરખા. એને એ પ્રોબ્લેમ થઈ ગયો કે એને ખોટા મળ્યા, હાચા મળ્યા, બધાને પૂજે, એમાં જો ખોટો ભટકાઈ ગયો, ખોટો ભટકાઈ ગયો, એના કારણે ખોટા જોડે બહુ હેત થઈ ગયો, એ તો હાચો મળ્યો ને તો હાચાની વાત મનાની નહીં, એવું થઈ ગયું. કેટલી જગ્યાએ અધર્મના કાર્યની અંદર એને સહકાર આપી દે, એની અંદર ભળી ગયો, એનું પાપ પોતાના માથે લીધું, આવું થયું. માટે શ્રીજી મહારાજ ચોક્કસ દરેક ભગવાનના સંત ભક્ત એનો મહિમા જે જે મહારાજે કીધો એવો જ છે, એમાં બિલકુલ ખોટ નથી. પણ શ્રીજી મહારાજે પાત્રની તારતમ્યતા અને સુપાત્રને જોવાનો વિવેક પણ ચોક્કસ બતાવેલો છે. એ વિવેકને પણ જાણી રાખવો જોઈએ મુમુક્ષુએ, જો એ જાણેલો ન હોય તો નુકસાન ઘણું થાય, અને મહિમા ન સમજે તો પણ નુકસાન ઘણું થાય. વિવેક ન હોય તોય નુકસાન થાય, અને મહિમા ન સમજે તો પણ નુકસાન થાય. વિવેકનું રિએક્શન એ છે કે મહિમા ક્યારેક ઉડાડી દે, મહિમાનું રિએક્શન એ છે વિવેકને ઉડાડી દે. કોઈ પણ દવા ક્યારેક સારી હોય છે કે ભાઈ આ તમે લો તો પેટ માટે સારી પણ કિડની ઉપર પ્રોબ્લેમ કરતી હોય, કોઈક દવા હોય
તો તમને બીજી રીતે સારું હોય પણ બીજા પાર્ટને નુકસાન કરતી હોય તો ડૉક્ટર શું કરે કે એનું રિએક્શન કાપવા માટે બીજી દવા આપે કે આનું રિએક્શન આવે ને તો તમે આ દવા લેજો એમ. મહિમાની અંદર રિએક્શન વિવેક જતો રહે છે એ પ્રોબ્લેમ છે, વિવેકના રિએક્શનની અંદર મહિમા જતો રહે છે એ પ્રોબ્લેમ છે. બંનેનો સમન્વય કરવા માટે સત્પુરુષના દ્રષ્ટિકોણની અવશ્ય મેવ જરૂર પડે. જો એ દ્રષ્ટિકોણ ન મેળવેલો હોય તો આ બેયમાં પ્રોબ્લેમ થાય છે અને આ બેયમાં ઘણો પ્રોબ્લેમ ઘણાને થાય છે, ઢગલા બંધને થાય છે. માટે શ્રીજી મહારાજના મતને સમજવા માટે સત્પુરુષનો મન કર્મ વચનને સંગ કરીને સમજવું, સત્પુરુષના દ્રષ્ટિથી જ આપણને ખ્યાલ આવે કે આ વાતને કેવી રીતે સમજાય, નહીં તો ના સમજે તો એમાં પ્રોબ્લેમ ઘણો થઈ જાય. પણ માવા ભક્તે કીધું, મહારાજ બધાય સાધુ એક સરખા નથી લાગતા. ત્યારે મહારાજ કે જે બુદ્ધિ વિનાનો છે ને એને બધું હરખું લાગે, એને શું બધું હરખું લાગે બોલો, ધર્મ પાડે એ હરખો, ના પાડે એ હરખો, રાત દિવસ સત્સંગને માટે મહેનત કરે, રાત ને દિવસ લોહીની બુંદે બુંદ, મહારાજને રાજી કરવા માટે હરિભક્તોના કલ્યાણને અર્થે બુંદે બુંદ વાપરી નાખે, પોતાનો શ્વાસે શ્વાસ વાપરી નાખે એ હરખો, અને પાંચ પર પંખો મૂકીને અધર્મના માર્ગે હાલે લહેર કરે એ હરખો, બે હરખા. એક શરીરને તપ કરીને સૂકવી નાખે એ સરખો, અને એક ગમે તે જલસા કરે ગમે એમ તે સરખો. કેવી રીતે સરખો હોય, કેવી રીતે બેયને સરખા ગણે, ગબરગંડ હોય એ સરખા ગણે. મહારાજે કહ્યું, મૂરખને કાંઈ ખબર ના પડે, ગબરગંડને કશી ખબર ના પડે, વિવેકીને તો ખબર પડે. દાદા ખાચરને પણ મહારાજે પૂછ્યું, દાદા ખાચર છે ને સંતો પાસે, એ જમાનામાં સંતો શ્રીજી મહારાજના દીક્ષિત સંતો પાસે બેસતા, તોય મહારાજે દાદા ખાચરને એમ કીધું. દાદા ખાચર બેસતા એક સંત પાસે, શાસ્ત્રમાં નામ લખ્યું છે, મહારાજ કે દાદા તને સંગ ઓળખતા આવડતું નથી, મુક્તાનંદ સ્વામી જેવા થાંભલા જેવાનો સંગ કર તો સત્સંગમાં રહી શકીશ. આ તને સત્સંગની અંદર, એ પોતે જ સત્સંગમાં નથી રહેવો, તને કેમ રાખશે? આ મહારાજને શા માટે કહેવું પડ્યું? ગુણાતીતાનંદ સ્વામી પોતાની વાતોમાં કે મહારાજ એમ કહેતા કોઈ નવા સંત થાય અને જો એ ગમે તે જગ્યાએ ગમે ત્યાં બેસે, આ તો શ્રીજી મહારાજની વાડી છે, અહીં તો બધા પ્રકારનો માલ હોય, પણ મોક્ષ ભાગીએ પોતાનું મોક્ષ થાય એવી કલ્યાણની દીવાદાંડીઓ ગોતવી જોઈએ. અટવાઈ જઈએ એવું ગોતે તો ડૂબે જ. સ્વામી કે મહારાજ પણ એમ કહેતા, પંડે તો સારા છે પણ સંગ ઓળખતા આવડતો નથી. ઘણી વખત મુમુક્ષુ ઘણો સારો હોય પણ ક્યાં બેહવો, ક્યાં કેટલો પ્રસંગ રાખવો, ક્યાં કેટલી વાત કરવી ન કરવી, કેટલો સંગ મન કર્મ વચન કરવો, એનો કાંઈ ખ્યાલ ના આવે. એ મુમુક્ષુની પોતાની ખોટ છે. એને સત્પુરુષની દ્રષ્ટિથી જો ઓળખે તો જ એ બધા વિવેક અને મહિમા બેનો સમન્વય થાય. મહારાજ કહે છે, જ્યાં સુધી આવી બુદ્ધિ ન હોય ત્યાં સુધી એને બધું સરખું દેખાય. જ્યાં સુધી બધું એક સમાન જણાય ત્યાં સુધી એને બુદ્ધિહીન સમજવો, બધું હરખું દેખાય એ બુદ્ધિહીન છે. અને તેવી બુદ્ધિ વિનાની સ્થિતિમાં તેનો મોક્ષ થાય નહીં, તેના મોક્ષનું દ્વાર બંધ રહે છે. એનું મોક્ષનું દ્વાર જ બંધ, દરવાજો જ નથી. જે મોક્ષનો દરવાજો છે જ નહીં એ જગ્યાએ, જેનું પોતાનું જ કલ્યાણ નથી થવાનું, એ આપણું કલ્યાણ ક્યાંથી કરશે? જેટલી વ્યવહારિક વાતો છે તે વગર બુદ્ધિએ કોઈ કરતું નથી. બુદ્ધિપૂર્વકની વાત કરે છે ત્યારે જ તેને સુખ થાય છે, વગર બુદ્ધિએ કોઈ વાત કરે તો તે તેમાં દુઃખી થાય છે. બટ મહારાજનો કહેવાનો તાત્પર્ય એટલું જ છે, સાચા સંતના લક્ષણ શાસ્ત્રમાં લખેલા છે, કથાવાર્તા દરમિયાન પણ આવે છે. પૂજ્યપાદ ગુરુજી ઘણી વખત કહે છે, જેને મળવે માન્યું કલ્યાણ એને જોવા ઘડી ઘડીએ, ખાતા પીતા જોતા જનાશરે આશય એના અંતરનો. ભગવાનના સાચા સંતને શાસ્ત્રથી, આપણા અનુભવથી, બંનેથી ઓળખી અને પછી હા, એ જોવાનો વિવેક ના આવડે તોય પ્રોબ્લેમ થાય. ગોપાળન સ્વામી દૂધપાકને માલપુઆ વડોદરામાં જમાડતા હતા, ભક્તના ભાવને વશ થઈને તે ઓલો સાંખ્યોગી બાઈઓએ જોવા મોકલ્યો, જોવાનો વિવેક નહોતો તો બધાના કલ્યાણ બગડ્યા. એ બધું જ સત્પુરુષ થકી સમજાય છે, સીધું સમજાતું નથી. આપણા જોવાથી ને આપણા સાંભળવાથી દરેક વસ્તુ થાય નહીં, પણ એને એકાંતિક થકી જો સમજવામાં આવે તો ચોક્કસ સમજાય, પણ સમજી રાખવું તો જોઈએ જ. જ્યાંથી આપણે કલ્યાણ જોઈએ છે, જેની પાસે આપણે રહ્યા છીએ,
ચોક્કસ એના સ્વરૂપને યથાર્થ હૃદયમાં સમજીને પાકું કરીને દ્રઢ ગાંઠ મારવી જોઈએ. એનાથી ફાયદો એ છે કે ક્યારેય પણ કોઈ ડગ મગાવે તો ડગીએ નહીં. આપણે નિર્ધાર જ કરેલો ના હોય. ગોપાળન સ્વામીએ કીધું, પુરુષોત્તમને પુરુષોત્તમ માનવા, ભગવાન સ્વામીને સર્વોપરી માનવા એનો ઠરાવ કરવો, અને જે સત્પુરુષને ગુરુ માનવા એનો પણ ઠરાવ કરવો. ઠરાવ વિનાના જે છે ને એ જ અલગ ડોલક થાય કે મારા સર્વોપરી હશે કે નહીં. ઓલા મંદિરમાં તો ઢગલા બંધ લાઈનો પડે છે, ઓલું મંદિર છે ત્યાં તો બધા કેટલું જે માગે મળી જાય છે, આશીર્વાદ આપે એ થઈ જાય છે. મહારાજ સિવાય આ બીજું બધું તો બીજા બધાને ત્યાં તો ઘણું બધું, આટલા બધા લાખો માણસો જાય છે ચાલતા. એટલે મહારાજ સર્વોપરી હશે કે નહીં ઠરાવ નથી, એટલે એવું થાય. જેનો ઠરાવ હોય ને એને મહારાજને ત્યાં ખાલી બે જ હરિભગત બેઠા હોય અને બીજે લાખ માણસ બેઠું હોય તો પણ એને એમ થાય ભગવાન સ્વામી એના સિવાય બીજો કોઈ ભગવાન નથી, કારણ કે ઠરાવ છે. પણ જેને ઠરાવ ના હોય એને જ્યાં લાખ માણસ દોડતું હોય ને ત્યાં એને લાગે હા કદાચ હોય ખરું, હા હોય ખરું, આવું થઈ જાય. કારણ કે ઠરાવ નથી. સત્પુરુષનો ઠરાવ ના હોય તો ગમે તે થાય તરત નાવડું હાલે ડોલે, પણ ઠરાવ જ હોય આમ તે આમ જ છે, એમાં કોઈ દી પછી ફેર ના પડે. એટલે કે છે ઠરાવ કરવો, વિવેકપૂર્વક ઠરાવ કરવો, અને ઠરાવ કર્યા પછી જિંદગીના અંતિમ શ્વાસ સુધી દ્રઢ મન કરીને પરમાત્મા પાસે ને સદગુરુ પાસે રહેવું. પછી જીવનમાં ક્યારેય ધક્કો ના લાગે, કલ્યાણના માર્ગમાં ક્યારેય પાછા ના પડીએ. સાર કે અસાર જેટલા ગુણો છે એ બધા બુદ્ધિમાં સહજ ભાવે રહ્યા છે. સાર અસાર ગુણ હી જીતના, બુદ્ધિ મે સહજ રહે હે તીતના. ઓર બુદ્ધિ જન સીખે અનેકા, મોક્ષ કે કામ ન આવે એકા. મોક્ષ કે કામ ન આવે એકા, મોક્ષ કે બુદ્ધિ જન સીખે જબ હુ. સતસંગ સે સો આવત હે તબ હુ, સતસંગ વિના મોક્ષ બુદ્ધિ ન આવે. સતસંગ વિના મોક્ષ બુદ્ધિ ન આવે, મોક્ષ બુદ્ધિ વિન દુઃખ ન જાવે. મોક્ષ બુદ્ધિ વિન દુઃખ ન જાવે. સાર કે અસાર રૂપ જેટલા ગુણો છે બધા બુદ્ધિમાં સહજ ભાવે રહ્યા છે. મનુષ્ય બીજી બધી બુદ્ધિને અનેક રીતે શીખે છે, પણ એક પણ બુદ્ધિ મોક્ષના કામમાં આવતી નથી. મોક્ષ થાય એવી બુદ્ધિ શીખવી હોય તો બુદ્ધિ સત્સંગમાંથી આવે છે. સત્સંગ સિવાય મોક્ષ બુદ્ધિ આવે નહીં, અને તે મોક્ષ બુદ્ધિ વિના દુઃખ ટળતું નથી. ભગવાન શ્રીહરિ માવા ભક્ત કો યહ બાત કહે રહે કે બુદ્ધિ કો સાર ઓર અસાર દોનો કા જ્ઞાન હૈ. ક્યા સાર હૈ ક્યા અસાર હૈ, ક્યા મેરે લિયે અચ્છા હૈ ક્યા મેરે લિયે બુરા હૈ. લેકિન સભી લોગ ઇસ બુદ્ધિ કા ઉપયોગ વ્યવહાર મે હી કરતે હૈ, મોક્ષ કે માર્ગ મે નહીં કરતે. અમેરિકા જાને સે યે ફાયદા હોગા, દેશ મે રહેને સે યે હોગા, H1 કરના હોગા તો યે હોગા, યે કરના હોગા તો યે હોગા. સાર અસાર કા બુદ્ધિ કો પતા હૈ, લેકિન મોક્ષ કી જબ બાત આતી હૈ તો ઉસકી બાત તો સિર્ફ સત્સંગ સે હી પતા ચલતા હૈ. સત્સંગ કે સિવા મોક્ષ બુદ્ધિ પ્રાપ્ત નહીં હોતી. બુદ્ધિ મે સાર ઓર અસાર દોનો કો ગ્રહણ કરને કા જ્ઞાન હોને કે કારણ જબ ઉસકો મોક્ષ બુદ્ધિ પ્રાપ્ત હોતી હૈ તબ ઉસકો સંસાર અસાર લગતા હૈ, ભગવાન ઓર ભગવાન કે સંત ઓર શાસ્ત્ર મે સાર લગતા હૈ. જૈસે પાણી કો, પાણી કો આપ જીતના ભી ઉસકા મંથન કરો લેકિન વો પાણી હી રહેગા, ઉસમે સે કભી મક્ખન નહીં નિકલેગા, ઉસમે સે ઘી નહીં બનેગા. લેકિન દૂધ હૈ ઉસકા મંથન કરને સે ઉસમે સે ઘી કી પ્રાપ્તિ હોતી હૈ. તો સત્સંગ સે આદમી કો યે પતા ચલ જાતા હૈ કે ઇસ સંસાર કા જીતના ભી મંથન કરો, ઇસકે પીછે જીતની ભી મહેનત કરો, લેકિન ઇસમે સે કુછ સાર નિકલને વાલા નહીં હૈ. ક્યોંકિ આગે ભી કિસી ને નહીં નિકાલા હૈ, વર્તમાન મે ભી કિસી કો નહીં નિકલા હૈ, ઓર ભવિષ્ય મે ભી નહીં નિકલેગા. લેકિન જો સત્સંગ કરતા હૈ ઉસમે સાર ભગવાન હૈ.
उसका सार है जन्म मृत्यु से रहित होना, उसका सार है मोक्ष होना, उसका सार है भगवान के धाम में बैठे हुए मुक्तों के साथ बैठना, फिर से कभी ये जन्म मृत्यु के दुख में नहीं आना, माँ के गर्भ का दुख फिर से नहीं भुगतना, ये सब सार है, ये सत्संग से पता चलता है। लेकिन जिन लोगों ने सत्संग नहीं किया, जिन लोगों ने कभी संतों की बात नहीं सुनी, जिन लोगों ने कभी शास्त्र की बात ही नहीं सुनी, वो ऐसे परिवार में जिसका जन्म ही नहीं हुआ, तो उसको ये बात कभी नहीं मिलती, ऐसा भगवान श्रीहरि मावा भक्त को कह रहे हैं। अफीननी जात मूलभूत रीते झेर ज कहवाय छे, जे तेने खाय एना प्राण जाय, तेमा काई सार वस्तु नथी ते बाबत ने आखू जगत जाने छे। अफीन साकर करता मोगू होय छे तोय लोको तेने हेत थी खाय छे, ते लोकोने प्रिय लागे छे, तेमा सुखी थवानी भावना राखे छे, परंतु परिणामे तो अफीन खानारा दुखी थाय छे, ते बाबत कोई विचारता नथी। आऊ आ बधु जगत छे, शास्त्रोमां मोक्षनी वात कही छे तेम सौ कहे छे, पण खप विना क्यारेय समझाती नथी। अफीन छे, दारू छे, आ बधुई साकर करता तो मोघो छे, साकर करता मोघो छे, तमे स्वीट लेवा जाओ અને આ બીજું બધું લેવા જાઓ, આવું બધું વ્યસન તો બધું મોંઘું જ છે, કુસંગીના ફેલમાં સત્સંગીના રોટલા, છતાં પણ અને પાછું નુકસાનકારક છે, ઝેર જ છે, શરીરને નુકસાન જ કરે છે, પણ વ્યક્તિ એને ખરીદે છે, એને ખાય છે, એમાંથી સુખી થવા માટેનો ઉપાય કરે છે, પણ કોઈ સુખી થતો નથી, દુઃખી જ થાય છે। વ્યસન વ્યક્તિ નથી કરતો, વ્યસન વ્યક્તિને કરી નાખે છે, વ્યસન વ્યક્તિ કરે ને, એના કરતાં વ્યસન વ્યક્તિને ખાઈ જાય છે આખો। વ્યક્તિને એમ છે કે હું વ્યસનને ખાઈ પીને બરાબર સુખી થઈ જાઉં, પણ વ્યસન એને આખે આખો ખાઈ જાય છે। જેને બીડી પીવાની, સિગારેટ પીવાની, દારૂ પીવાની ટેવ પડે, એ સુખી થવા ઈચ્છે છે, પણ થાય છે આખરે દુઃખી, કારણ કે એનું બંધનનું કારણ છે, અને જેટલો બંધાતો જાય, જેટલો બંધાતો જાય, જેટલો બંધાતો જાય, એટલો એ દુઃખી જ થાય। જ્યારે કલ્યાણના માર્ગની અંદર, મોક્ષના માર્ગની અંદર જે આગળ વધે સદાય સુખી રહે, પણ અહીં આગળ કહે છે ખપ વિના એ વાત ક્યારેય સમજાતી નથી। સાંસારિક સુખ મેળવવા માટે લોકો ક્યારેક શાસ્ત્ર સાંભળે છે, અને તેટલા માટે જપ તપ તીર્થ વ્રત કરે છે, અને સંસારના સુખને માટે જ કેટલાક લોકો દાન પુણ્ય અને યજ્ઞ પણ કરે છે। સંસારને એક જ તાન રહ્યું છે, ભલે તે પંડિત હોય, પુરાણી હોય કે અન્ય બુદ્ધિમાન મનુષ્ય હોય, સંસારના સુખને ભોગવવા માટે જ કેટલાક સાધકો હઠયોગ સાધે છે। આખી દુનિયા પાસે એક જ વ્યાખ્યા છે, હું કોઈ પણ રીતે સુખી થાવ, અને એના માટે કથા થતી હોય તો પણ કેવળ કલ્યાણ માટે, મોક્ષ માટે કથા કરવી ને કથા સાંભળવી, એ તો ભગવાન સ્વામિનારાયણે આ રીત પ્રવર્તાવી છે, નહીં તો કથા વંચાતી હોય ને તો એ કથાની પાછળ કોઈ હેતુ એવો જ હોય, શાસ્ત્ર વંચાતા હોય તો હેતુ એવો જ હોય, જપ તપ ને તીર્થ થતા હોય ને તો હેતુ એવો જ હોય કે મારું આવું થઈ જાય, પગે ચાલીને યાત્રા કરું તો મારે દીકરો નથી દીકરો થાય, આમ નથી તો આમ થાય, એના માટે જ બધું થાય, આ સંસારના સુખને મેળવવા માટે જ બધું થાય। કેટલાય લોકો ધર્મના સ્થાનોમાં જાય છે, આ કૈલાસ માનસરોવરની યાત્રાની અંદર, એની અંદર તો મોટે ભાગે ધાર્મિક લોકો જ જતા હોય ને, આટલો ખર્ચ કરીને ધાર્મિક સિવાય કોઈ જાય નહીં। આપણે જે જતા હોઈએ છીએ, આપણે નીલકંઠવર્ણી મહારાજ, આપણા એ મહારાજ ત્યાં 5 દિવસ એ સરોવરના કિનારે રોકાયા છે, એટલે આપણે જઈએ છીએ। આપણું મહાત્મ્ય એ છે, મહારાજ ત્યાં ગયેલા છે, મહારાજ 5 દિવસ રોકાના છે, એટલે આપણે જઈએ છીએ। બાકી જાજા લોકો તો શિવના ભક્તો છે, અને શિવના ભક્તો છે એ જ ત્યાં જાય છે, બીજા બધા જે બીજા સંપ્રદાયોનું પણ ત્યાં આસ્થાનું કેન્દ્ર છે, પણ જાજા એ જાય છે। તો એની અંદર કેટલાય લોકો એવા જોવા મળે કે જે લોકો જાય છે યાત્રામાં, બીજી તીર્થયાત્રાઓમાં પણ જોવા મળે કે જાય છે યાત્રામાં પણ વ્યસન કરતા હોય, યાત્રા કરે છે પણ વ્યસન પણ ચાલુ છે, દારૂ પીતા હોય તો દારૂ પણ પીવે, પડીકી ખાતા હોય તો એ પણ ખાય, સિગારેટ પીતા હોય તો એ પણ પીવે,
અને ગંગોત્રી જાય, યમનોત્રી જાય, કૈલાસ જાય. વ્યસન ચાલો, યાત્રાએ ચાલો. ફળ કોનું દેવું? ભગવાનને કન્ફ્યુઝન થઈ જાય કે આને ફળ ક્યુ આપવું. દારૂય પીવે છે અને યાત્રાય કરે છે. રામેશ્વર જાય, કેદારનાથ જાય, બદ્રીનાથ જાય, બધે જાય. પાછો વ્યસન કરતો હોય, વ્યસન કરતો હોય, હા, એટલે એનો બીજ બળ થાય, તીર્થમાં ગયો. એ પણ ન્યા જવાવાળા મોટે ભાગે સકામ, મને કાંઈક મળે, મને કાંઈક મળે, સંસારનું સુખ મળે. પણ સંસારનું સુખ સત્સંગ સિવાય, સત્સંગ જ એક એવો છે સંસારનું સુખ એ આપે છે અને અક્ષરધામનું સુખ એ આપે છે. શ્રીજી મહારાજે આ સત્સંગની રચના એવી કરી છે, એ એવી નથી કરી કેવળ પરલોકનું જ સુખ. શ્રીજી મહારાજે સૌથી પહેલાં રામાનંદ સ્વામી પાસે એમ ના માગ્યું કે મારા ભક્તને એક રોમે કરોડ વીછીની વેદના હોય તો મને થાવ. સૌથી પહેલાં એ માગ્યું, અણ વસ્ત્ર મારો ભગત દુઃખી ના થાય. આ લોકનું પહેલાં માગ્યું. ભગવાન સ્વામિનારાયણ ગુરુજી કહે છે ને કે ભગવાન સ્વામિનારાયણ એવા ભગત છે જ નહીં કે મારો ભગત દુઃખી રહે. એ રીત બીજા ભગવાનની, મહારાજની નહીં. મહારાજને ત્યાં તો સુખ્યો જ થાય. અને એટલે જ કહેવાય છે સ્વામિનારાયણને સુખી બહુ. હમણાં જ એક ભાઈનો ફોન આવ્યો હતો મને કે મેં એવું સાંભળ્યું છે કે સ્વામિનારાયણનો જે થાય એને સ્વામિનારાયણ બધી રીતે સુખી કરે, એટલે મારે હવે સ્વામિનારાયણના ભગત થવું છે. બોલો, 15-20 મિનિટ ફોન પર વાત કરી, કદાચ અત્યારે સાંભળતા પણ હશે. મેં કીધું તમે હવે એક મહિનો આ કથા વાર્તા દર્શન બધું સાંભળો. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ભગવાન સ્વામિનારાયણ બધાને સુખી કરે છે એ તો વાત નક્કી છે, પણ એને સુખી એવી રીતે કરે છે આ લોકમાં પણ સુખ્યો થાય, પરલોકમાં પણ સુખ્યો થાય. બીજે કદાચ આ લોકમાં સુખ્યો થતો હશે પણ પરલોક બગડે, જ્યારે શ્રીજી મહારાજ તો પરલોક પણ ન બગડવા દે, ચારિત્રવાન જીવન બનાવે. શ્રીજી મહારાજને ત્યાં જે આવે છે એનું ચારિત્રવાન જીવન બને છે. એના પરિવારની અંદર એકાબીજા પ્રત્યેની ભાવનાઓ બને છે, એકાબીજા પ્રત્યેની મુક્ત ભાવના બને છે. ભગવાનના સંતો એને રાત અને દિવસ જાળવે છે. એના કારણે આ સત્સંગની અંદર જે આવે ને એ બધી રીતે સુખ્યો થાય છે, બધી જ રીતે સુખ્યો છે. આ લોકની દ્રષ્ટિએ સુખી થાય, પરલોકની દ્રષ્ટિએ સુખી થાય. અહીંયા આગળ દૂધપાક માલપુઆ ખાવાના, હિંડોળે હિંચકવાનું અને અંતે ડંકા દઈને અક્ષરધામમાં જવાનું, આ ભગવાન સ્વામિનારાયણની રીત છે. આવા મહારાજ કોઈ દી આ પૃથ્વી પર આવ્યા જ નથી. આ તો આ વખતે આવ્યા, એના સત્પુરુષોને લાવ્યા, હજુ આજ દિવસ સુધી સત્પુરુષોને મોકલતા રહે છે. અને મારા ને તમારા જેવાને આ ભવાટીમાંથી કાઢીને આપણને એ મહારાજ ઓળખાવ્યા ને મળ્યા, એ મહારાજની કરુણા, મહારાજની દયા, મોટા ને પુરુષોની દયા કે આ બધું થઈ ગયું. નિષ્કુળાન સ્વામી કહે છે ખબર નહીં કેવું આ સ્વપ્નું છે, આ તો થઈ ગયું, કોણ જાણે આ કેમ થયું, પણ થઈ ગયું. એ વાત નક્કી છે, થઈ ગયું છે. એ ભગવાનની બહુ મોટી દયા છે. માટે મહારાજને જાળી રાખવા, સત્સંગને જાળી રાખો, સત્પુરુષને જાળી રાખવા, શાસ્ત્રોને જાળી રાખવા, ભગવાનના પવિત્ર સંતોને અને ભક્તોના સમુદાયને જાળી રાખો. બસ આની અંદર આ ટોળામાં ભેળા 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 નીકળી જઈએ. એવું છે, તાકાત ના હોય પણ બધાની ભેગા ભેગા હાલતા હોય ને તાકાત આવી જાય એકાબીજાનું જોઈને. હાલો આટલે જવું છે, આટલે જવું છે, અરે આવી રહ્યું, હાલો બધા જાય છે તો જઈએ, જતા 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 પહોંચી જવાય. આ એવું છે. માટે દ્રઢ મન કરીને પડ્યા રહેવું સત્સંગમાં. સંસારને એક જ તાન રહ્યું છે, બધાને આ જગતનું સુખ જોઈએ છે. મરણ પછી તે ધામનું સુખ મેળવવું આવું કોઈ જ ઈચ્છતું નથી, કોઈને ઈચ્છવું નથી. મર્યા પછી કોને જોયું કે આ લોકોનું જ કરો? બધા સંસારની આવી એક સરખી બુદ્ધિ થઈ ગઈ છે. હરિવા સાચે સંત હી પ્રગટ હોત, જેહી વાર તેહી મુખ સુનત શાસ્ત્ર જબ, તબ જન હોત ભવ પાર. નારી ધન સંગ્રહ કરત એસે ગુરુ અપાર, તીન સે ન ભવ જલ તરત કોઉ શરણ લેત નર નાર. ભગવાન અથવા સાચા સંત જ્યારે પ્રગટે ત્યારે તેમના મુખથી શાસ્ત્રની વાત સાંભળે ત્યારે મનુષ્ય સંસારના પારને પામે છે. ભગવાન અથવા સાચા સંત જ્યારે પ્રગટે, શબ્દ જો આધારણ સ્વામીના જ શબ્દો છે, હરિવા સાચે સંત હી પ્રગટ હોત જેહી જેહી. ભગવાન માટે જેમ પ્રગટ થયા શબ્દ વપરાય છે એમ ભગવાનના સાચા સંત એનો જન્મ નથી. આપણે ભલે વાતચીતમાં કે આપણે સામાન્ય વ્યવહારમાં એવું બોલીએ કે આજે
આ મોટા પુરુષ છે એમનો જન્મ દિવસ છે, પરંતુ શાસ્ત્ર પ્રગટ શબ્દ વાપરે છે. પ્રગટ શબ્દ એના માટે વપરાય છે જે જન્મ અને મૃત્યુથી રહિત જ હોય છે, જે પરમાત્માની ઈચ્છાથી આ પૃથ્વી ઉપર વિચરણ કરતા હોય છે, પરમાત્માની ઈચ્છાથી આ પૃથ્વી ઉપર દર્શન આપતા હોય છે, અને પ્રગટ શબ્દ વપરાય. પ્રગટ થયા રામાનંદ સ્વામી, પ્રગટ થયા મુક્તાનંદ સ્વામી, પ્રગટ થયા ગોપાળાનંદ સ્વામી, પ્રગટ થયા. આજે પણ જે મહાપુરુષો હોય વચગાળામાં, જે મોટા પુરુષો થયા, એ પ્રગટ થયા, જન્મ્યા નથી. જે જન્મ્યા હોય ને એ મરે, જે પ્રગટ થયા હોય ને એ તો પ્રગટના પ્રગટ જ રહે, ફક્ત દ્રશ્યમાન થાય અને અદૃશ્ય થાય. અદૃશ્ય થાય છે જ, અહીંના અહીં જ છે, પ્રગટ જ છે. આજે આધારાનંદ સ્વામી શું પરોક્ષ છે? પ્રગટ છે. મુક્તાનંદ સ્વામી શું પરોક્ષ છે? પ્રગટ છે. એની અનુભૂતિ હૃદયની અંદર સાચા મુમુક્ષુને થાય કે આ બધાય પ્રગટ છે, પ્રગટ છે. આજે પણ જે મોટા પુરુષો હોય એ આપણને દેખાય કે એની તિરોધાન લીલા કેટલાકની થઈ ગઈ, પણ એ પ્રગટ છે, પ્રગટ છે. આજે દાદા ગુરુજી જેવા મોટા પુરુષો પ્રગટ છે, એવા ઉત્તમ મુમુક્ષુ જે હોય, એવા જે ઉત્તમ સ્થિતિવાળા હોય, એવા ઉત્તમને એનો અનુભવ થાય, અનુભવ થાય. નિષ્ઠા, સમર્પણ, ભાવ, એ બધું એનો અનુભવ કરાવે. વાત સાંભળવાથી અને કરવાથી એનો અનુભવ નથી થતો, પરંતુ હૃદયની જે એવી ભૂમિકા બંધાય એનાથી મોટા પ્રગટ છે દેખાય. ભગવાન તો પ્રગટ છે જ, ભગવાન તો કોઈથી પરોક્ષ નથી જ, પણ મોટા પુરુષો પણ પ્રગટ છે, પ્રગટ છે. એટલે અહીં શબ્દ વાપર્યો, ભગવાન અથવા સાચા સંત જ્યારે પ્રગટે ત્યારે એમના મુખથી શાસ્ત્રની વાત સાંભળે. ભગવાન કા ભગવાનના સંત, બેમાંથી કોઈ પણ એક પ્રગટ થઈને એના મોઢાથી જ્યારે વાત સાંભળે ત્યારે મનુષ્ય સંસારના પારને પામે છે. સ્ત્રી અને ધનને રાખનારા એવા અપાર ગુરુઓ હોય છે, તેને સરને નરનારીઓ સૌ જાય છે, પણ તેનાથી કોઈ સંસાર સાગરને તરી શકતા નથી. સ્ત્રી અને ધનના યોગમાં આવેલો હોય એ કોઈ દિવસ કોઈ જીવનું કલ્યાણ કરી ન શકે, ન કરી શકે. શ્રીજી મહારાજે કહ્યું, સ્ત્રી અને ધનનો યોગ થાય, અંત્યનું 33મું વચનામૃત, રૂપવંતી સ્ત્રીઓનો યોગ થાય, ધનના ઢગલા થાય, માનનો અતિશય યોગ થાય, તો મુક્તાનંદ અને ગોપાળાનંદ સ્વામી જેવા હોય એ પણ આ સંપ્રદાયમાં જે ઉતરતા હોય એના જેવા રે કે ન રે, બીજાની સી વાત કેવી. જો મહારાજ આ બે મુક્તાત્માઓ કે જે લોકો માયાને ભ્રમરૂપ કરી શકે, ગોપાળાનંદ સ્વામી ને મુક્તાનંદ સ્વામી ધારે તો માયાને ભ્રમરૂપ કરી દે, માયાને એકવાર નિર્ગુણ કરી દે, એટલી સ્થિતિવાળા પુરુષો. એના માટે શ્રીજી મહારાજ જો આ સ્ટેટમેન્ટ આપતા હોય એને આવું થાય એવું નહોતું, એને થાય જ નહીં, થાય જ નહીં, કલ્પના પણ નથી કરવાની. મહારાજ બોલ્યા છે તોય કલ્પના નથી કરવાની, પરંતુ એના દ્વારા આપણને સમજાવે છે કે એવા મોટા હોય તો પણ હું એના માટે આટલું જોખમી સ્ટેટમેન્ટ આપું છું તો ભલા થઈને તમે તો ધ્યાન રાખજો, ભલા થઈને તમે તો ધ્યાન રાખજો. આવા મોટા માટે હું આવું સ્ટેટમેન્ટ આપું છું એ તમારા રૂડાને અર્થે આપું છું, એમ મહારાજે મને તમને સમજાવ્યું છે. સારા ગુરુઓને પણ સ્ત્રી અને ધનનો જોગ થાય છે તો ખરાબ થઈ જાય છે અને ઉતરી જાય છે. શાસ્ત્રોમાં ઠેક ઠેકાને સરસ ત્યાગી ગુરુઓને બતાવ્યા હોય છે. જે ગુરુ થાય તેને ધન અને સ્ત્રીના જોગ તો પહેલાં જ થવાનો. જ્યારે સહજાનંદ સ્વામીને રામાનંદ સ્વામી ગાદી આપવાનું નક્કી કર્યું ને, ત્યારે સહજાનંદ સ્વામી કે ગુરુ મહારાજ મારે જોતું જ નથી, કારણ સૌથી પહેલું મહારાજે ભક્ત ચિંતામણી વાંચો, શ્રીમદ સત્સંગી જીવન વાંચો, એની અંદર મહારાજ સૌથી પહેલાં એ જ વાક્ય બોલે છે કે આની અંદર તો ધન અને સ્ત્રીનો યોગ છે અને તમે તો સમર્થ છો ગુરુ મહારાજ, તમને કાંઈ ના થાય, પણ હું એવો સમર્થ નહીં, આ ધન સ્ત્રીનો યોગ મને ન મને હદે, મને ના પચે, મને ના ગમે, મારે તો આનાથી વિરક્ત રહેવું. ત્યારે રામાનંદ સ્વામી કહે છે કે મેં મારા શિષ્ય સમુદાયની અંદર નજર નાખીને જોયું છે, તમારા સિવાય બીજો કોઈ અલિપ્ત રહી શકે એવો નથી, માટે આપ ગાદીને સ્વીકારો, મારી ભાવનાને પૂર્ણ કરો. ત્યારે નીલકંઠવર્ણી તો મહારાજ તો પોતે પરમાત્મા છે અને પછી ગાદી સ્વીકારી જ, પણ સૌથી પહેલું રામાનંદ સ્વામીએ કીધું ત્યારે નીલકંઠવર્ણીએ ભય બતાવ્યો ને એ આ જ બતાવ્યો, એનો યોગ થયો, પૂરું થઈ ગયું. આજે શ્રીજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામીને જૂનાગઢ મંદિરના મહંત કર્યા, હજારોનો વ્યવહાર કર્યો. નિષ્કુળાનંદ સ્વામી જેવા વૈરાગ્ય મૂર્તિને ધોલેરાના મહંત કર્યા, હજારોનો વ્યવહાર કર્યો સંતોએ, પરંતુ
વડતાલની અંદર અક્ષરાંશોને મહંત કર્યા, હજારો લાખોનો વ્યવહાર સંતોએ કર્યો, મંદિરો બાંધ્યા, દેવો માટે થાળ કરાવ્યા, દેવો માટે વસ્ત્રો ઘરેણા કરાવ્યા, મંદિરની અંદર આવકના સાધનો ઊભા કરાવ્યા, આ બધું સંતોએ આયોજન કર્યું છે. તો વ્યવહાર છે ત્યાં ધન તો છે જ, ધનનો યોગ તો છે જ, પણ કોડી બાર રૂપિયો સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર, સ્વામિનારાયણ ભગવાનનો સાચો સાધુ ભગવાનની ઈચ્છાથી અને કોઈ મોટા સાધુની આજ્ઞાથી ગમે એવું વ્યવહારનું કાર્ય કરતો હોય, લાખો ને કરોડોનો વ્યવહારનું કાર્ય કરતો હોય, છતાં પણ પોતાના નામે પોતાની પાસે કોડી ભાર એક રૂપિયો પણ ન રાખતો હોય, એક રૂપિયાના સોમા ભાગનો એક પેની પણ ન રાખતો હોય, એ જે ભગવાનનો સંત છે એ સાચો સાધુ છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં ભગવાન શ્રીહરિએ એવા સાધુ રચ્યા. મહંતો તો થયા, લાખો ને કરોડોનો વ્યવહાર તો કર્યો, પરંતુ પોતાના નામનો એક રૂપિયો નહીં, એક રૂપિયો નહીં, પોતાના નામની એક સ્ક્વેર ફૂટ જમીન નહીં. આજે પૂજ્યપાદ ગુરુજીના જીવનમાં તમે જુઓ આટલું બધું મોટું તંત્ર, પરંતુ આજનો આવેલો જે પાર્ષદ, આજનો આવેલો એક સાધક, એની થાળીમાં જે રોટલી જાય એ જ રોટલી એના પત્તરમાં જાય. જે સુવિધા એને મળે એ જ સુવિધા અમને મળે. એની જેટલી કેર લેવાય એટલી જ કેર આમની લેવાય, આમની જેટલી લેવાય એટલી જ આજનો આવેલો સાધક હોય એની લેવાય. જે પંક્તિમાં આજે કોઈ આવ્યો સાધક, એ જે પંક્તિમાં બેહે એ જ પંક્તિની અંદર, એ પંક્તિની અંદર હજારોને બનાવવાવાળા એ પણ એ જ પંક્તિમાં બેસે. આ ભગવાન સ્વામિનારાયણની રીત, આ સત્પુરુષોની રીત. હા, આપણા ભાવને ગ્રહણ કરીને ક્યારેક કંઈક લેતા હોય, કંઈક વિશેષ વર્તે એ વાત નોખી છે, પરંતુ પોતાની રુચિ અને પોતાનું વર્તન, પોતાનું આંતરિક જીવન એ તો સતત એવું હોય. આ ભગવાન શ્રીહરિની રીત, ભગવાન શ્રીહરિના સાચા સત્પુરુષોની રીત. જે ગુરુ થાય એને ધન સ્ત્રીનો જોગ તો પહેલાં જ થવાનો. આ જગતમાં ક્યાંય સ્ત્રી અને ધનનો જોગ વિનાનો કોઈ ગુરુ નથી. આ બાર તમે પરોક્ષમાં જુઓ ને તો ઢગલાબંધ આ જ છે, આ જ છે. શ્રીજી મહારાજની આ રીત જ આખી આ પડદા કરી દીધા, બહેનોને હાવ નોખા, ભાઈઓને હાવ નોખા. એટલે શ્રીજી મહારાજે આ કલ્યાણની રીત એવી સ્થાપી છે, સૂર્ય અને ચંદ્ર તપશે ને ત્યાં સુધી કાંઈ નહીં થાય. અને જગતમાં તમે જુઓ મોટા મોટા તોય પણ કેવા મોટા પછી કલંકો, કારણ કે સ્ત્રીનો યોગ, ધનનો યોગ બે નુકસાનકારક. માટે ત્યાગી ગુરુએ ધન અને સ્ત્રીના જોગ રહિત રહેવું જોઈએ. ધન અને સ્ત્રીનો જોગ સતત રહે છતાં ક્યાંય ડાગ ન લાગે એવા તો એક પરમેશ્વર જ છે, એક ભગવાન જ એવા છે કે જેને ધન અને સ્ત્રીનો ગમે એટલો યોગ થાય એને કાંઈ ના થાય. એ સિવાય બીજો કોઈ છે જ નહીં, કોઈ નથી કે જેને ધન અને સ્ત્રીનો યોગ થાય અને એ અલિપ્ત રહે એવી કોઈ આશા રાખવી જ નહીં. મહારાજે એ રસ્તો બતાવ્યો જ નથી. ધર્મદેવ પણ જો પોતે ધર્મ પિતા હતા, ધર્મ તો પોતે ધર્મનું સ્વરૂપ છે ને, પણ છપ્પૈયાની અંદર રામાનંદ સ્વામી થકી જ્યારે મંત્રને મેળવ્યો અને છપ્પૈયાની સ્ત્રીઓ જ્યારે મંત્ર લેવા આવી, ધર્મદેવ કે નહીં, ભક્તિ માતા તમને ઉપદેશ કરશે, એ તમને મંત્ર આપશે. શા માટે? કારણ કે હું તો પોતે સ્વયં ધર્મ છું, પણ પાછળ ક્યારેક બગાડ આવશે, પાછળ બગાડ આવશે. સ્ત્રી ખરાબ નથી, પુરુષ ખરાબ નથી, બંનેનો સંસર્ગ અને એકાંત હંમેશા નુકસાનકારક છે. માટે શ્રીજી મહારાજે વચનામૃતની અંદર કેવો વિવેક બતાવ્યો કે પુરુષ ભક્તોએ અથવા સંતોએ જ્યારે સ્ત્રી ભક્તોનો મહિમા સમજવો, ત્યારે બધાનો સમૂહમાં સમજવો કે બધાએ બહુ સારા સેવાભાવી છે, બહુ સારી સેવા કરે છે, આમ સમજવો, કોઈ એકનો ના સમજવો. અને સ્ત્રી ભક્તો હોય એને જ્યારે પુરુષનો સમજો ત્યારે બધાનો સમૂહમાં સમજવો. આ મહારાજે વિવેકો બતાવ્યા. બહુ શ્રીજી મહારાજ એટલા પ્રેક્ટિકલ છે, એટલા પ્રેક્ટિકલ છે કે જેના કારણે જીવનું કલ્યાણ બગડે જ નહીં એટલી સરસ રીત બતાવીશ. પરંતુ જે જીવને જ્યાં જ્યાં નુકસાન થાય છે એ ત્યાં જ થાય છે જે શ્રીજી મહારાજની રીતને ને શ્રીજી મહારાજના દ્રષ્ટિકોણથી બહાર જઈને વર્તે. બહાર જઈને વર્તો તો તમે ગમે એટલા સારા હોય તોય નુકસાન થશે. શ્રીજી મહારાજની બોર્ડરની અંદર રહીશું તો કદાચ આપણે એટલા શ્રેષ્ઠ નહીં હોઈએ ને તોય પાર પડી જઈશું, પણ શ્રીજી મહારાજની બોર્ડર બહાર ગયા તો ગમે એટલા આપણે સારા હોઈશું તો પણ આપણને નુકસાન થશે. કોઈ પણ હોય, હું હોઉં, તમે હો, નુકસાન થાય. ધન અને સ્ત્રીનો જોગ સતત રહે છતાં ક્યાંય ડાગ ન લાગે એવા તો એક પરમેશ્વર જ છે, એક ભગવાન સિવાય બીજો કોઈ નથી.
ધન અને સ્ત્રી આગ જેવા છે, જે એના પ્રસંગમાં રહે એને ભસ્મ કરી નાખે. અનલ માદક વિસહી વ્યાલા પરસવેન કબુ ચડે ન હાલા, નારે દન દેખત ચડી જાવે પલક મેં શુદ્ધ બુદ્ધ ભૂલાવે, પલક મેં શુદ્ધ બુદ્ધ ભૂલાવે. આગ કેફી દારૂ અફીન અને સાપ, એનું ઝેર મનુષ્યને તેનો સ્પર્શ થાય તો જ એનું ઝેર ચડે અને તે નુકસાન કરે. સાપ ક્યારે નુકસાન કરે? એને અડો તો. આગ ક્યારે નુકસાન કરે? અગ્નિ જો તમે એને ટચ કરો તો. દારૂ અને અફીન એ ક્યારે નુકસાન કરે? તમે એને ટચ કરો તો. ટચ કરો તો નુકસાન કરે, નહીં તો એની રીતે જતા હોય તો કંઈ નહીં. આગ દૂર લાગી છે, અડો નહીં તો કંઈ નહીં. સાપ જતો હોય તમે અડો નહીં તો કંઈ નહીં. પરંતુ સ્ત્રી અને ધન એ બે તો દેખતાની સાથે જ એનું ઝેર ચડી જાય છે. સ્ત્રી ઓર ધન એસા હૈ જિસકો દેખને સહી ઝેર લગ જાતા હૈ, ઉસમે જહર હૈ ઇતના. અને એક પલક જેટલા સમયમાં તેને જોનારાની સુધબુદ ભૂલાવી દે છે. એક પળ માટે જો ધનના ઢગલા જોઈ લે છે માણસ તો ગમે એવો સજ્જન હોય છે એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે. આડું અવળું કરવાની ઈચ્છા થઈ જાય છે. ઢગલા પૈસા મળતા હોય કરી નાખો એક વખત, સજ્જનની પણ બુદ્ધિ ભ્રષ્ટ થાય. સજ્જન પણ એવું વિચારવા લાગે કે આપણે ગમે એવું આવી રીતે જો રૂપિયા મળતા હોય તો લોને શું વાંધો છે. એની પાછળ વિચાર એમ કરે, ધર્મ પાછળ વાપરશું, લઈ લો ને. સજ્જનને આવું થઈ જાય. ધન એવી વસ્તુ છે જો દેખાવા લાગે ને તો ભગવાનનો ભગત દોડવા લાગે, એ ભૂલી જાય ધન છે એવું. અને સ્ત્રી પણ એવી છે કે સ્ત્રીને પણ કોઈ એક પળ માત્ર પલક વાર પણ જો ધારીને જોઈ લે તો એનું પણ ઝેર જીવને ચડી જાય છે. માટે શ્રીજી મહારાજ કે સાધુએ તો વિશેષ સાવધાન રહેવું, પણ હરિભગતે પણ સાવધાન રહેવું. ત્યાગીએ તો સાવધાન રહેવું જ, એની માટે તો અનિવાર્ય છે. કારણ કે સ્ત્રી અને ધનનો ત્યાગ જ્યારે ત્યાગીમાંથી જતો રહે ત્યાર પછી એની પાસે કશું જ રહ્યું નહીં, પૂરું થઈ ગયું. સ્ત્રી અને ધનનો ત્યાગ એ જ બેઝ છે ત્યાગાશ્રમનો. જ્યારે બેઝ જ પૂરો થઈ ગયો એટલે પૂરું થઈ ગયું, પછી પૂરું થઈ ગયું. પછી પાયા વિનાની ઇમારત એ તો કેટલા દિવસ ઊભી રહેવાની, અને એને તમે ગમે એટલા પાયા આમથી નાખો આમથી નાખો આમથી નાખો, એ નમી જાય, નમેલી જ રહેવાની. એક ભૂકંપ આવે તેથી એઠી જ જવાની, કારણ કે એને યોગ થઈ ગયો. ત્યાગાશ્રમ માટે તો ભયાવહ છે, પરંતુ ગૃહસ્થ આશ્રમ માટે પણ નથી સારું, નથી સારું. તમે જેટલું કમાવ છો સંતોષ રાખો. હજુ મહેનત કરવાથી તમને મળે છે, મહેનતપૂર્વક મળે છે, લો. પરંતુ આડું અવળું કરીને ગમે ત્યાંથી ગમે એમ કરીને ધન મેળવવું એ વિચારોમાં ક્યારેય ન જતા. ભગવાનના ઘણી વખત ભક્તો ભૂલા પડે છે. એક ભગવાનનો ભક્ત ક્યાંક બિઝનેસ ચાલુ કર્યો, ક્યાંક કચરો નાખવાનો ને એવી બધી બિઝનેસ ચાલુ કર્યો એક દેશમાં. પછીથી લોભ જાગ્યો, લોભ જાગ્યો એટલે અંદર સરકારના ગુનામાં અવાય એવો માલ ટ્રાન્સપોર્ટેશનની અંદર લાવવાનો શરૂ કર્યો. રાતોરાત ગાડીઓ, રાતોરાત મકાનો, રાતોરાત રૂપિયા, બધું થવા લાગ્યું. દરેકને આશ્ચર્ય લાગે. સંતો પૂછે, મહારાજની દયા છે, મહારાજની દયા છે. મહારાજની દયા નહોતી પણ પોતે એવા લોભમાં ખેંચાઈ ગયા હતા. આજે એવી દશા થઈ, વિદેશના વ્યક્તિ હોવા છતાં પણ બીજા દેશની અંદર એવા ફસાઈ ગયા છે, એ દેશમાંથી પોતાના દેશમાં નથી જઈ શકતા. ત્યાંની ગવર્મેન્ટે એની પર બેન મૂકી દીધો, એનો પાસપોર્ટ જપ્ત કરી લીધો. આજે હવે ગમે એટલી તમે ભગવાનને પ્રાર્થના કરો પણ એ કરેલું કર્મ એટલું ખતરનાક છે, એનું સ્ટેટસ એટલું બધું ડાઉન લખાઈ ગયું છે, એટલું બધું લખાઈ ગયું છે, એમાંથી બહાર નથી નીકળી શકે. એમ કોને કરાવ્યું? ધને કરાવ્યું. રાતોરાત બંગલા, રાતોરાત મર્સિડીઝ, રાતોરાત ગાડીઓ નથી મેળવવી. શાંતિથી, પ્રેમથી, મહેનત કરીને. હા, તમે ગૃહસ્થ આશ્રમમાં છો, ધન ઉપાર્જન કરવું એ તમારી ફરજ, કરો. તમે સત્સંગ રાખીને કરી શકતા હો, ધર્મ પાળીને કરી શકતા હો, કરો. પરંતુ એવો લોભ નહીં કે જેનાથી આપણને એવી મોટી આફત આવી પડે અને પછી આપણે એમ કહીએ કે ભગવાનને હવે પ્રાર્થના કરો, મોટા સાધુને પ્રાર્થના કરો. એવી રીતે ધન ન લેવું.
એ તમારે નુકસાનકારક છે. અમારી માટે એ નુકસાનકારક છે કે અમે ગમે એટલો કદાચ ભગવાનને મોટા પુરુષની આજ્ઞાથી ધનનો વ્યવહાર કરવાનો પણ થાય તો પણ કોળી ભાર માત્ર ધન પોતાનું કરીને ન હોય એ સાચો ત્યાગી છે. અને સ્ત્રીનો યોગ અષ્ટ પ્રકારનું બ્રહ્મચર્ય અમારું રહે, તમારે પોતાના સ્ત્રી પોતાના કુટુંબ પરિવારના બહેનો એ સિવાય બીજી જગ્યાએ ક્યાંય પણ ગમે તે જગ્યાએ આપણે જવાનું થાય ગમે તે જગ્યાએ બેસવાનું થાય ત્યાં આપણને આપણા ધર્મનો ખ્યાલ રહે તો તમે અકબંધ રહો. અમે અમારા ધર્મમાં રહીએ તો અમે અકબંધ રહીએ, અને આપણે અકબંધ રહીએ ને તો જ આપણું આત્યંતિક કલ્યાણ થાય. વાત કરવાથી આત્યંતિક કલ્યાણ નથી થઈ જતું, વાત સાંભળવાથી આત્યંતિક કલ્યાણ નથી થઈ જતું. શ્રીજી મહારાજ એક્સરે મશીન છે, એ અંદરનું જોવે છે, અંદરનું આપણી આંતરિક ક્રિયાને જોવે છે, આપણા એકાંતને જોવે છે, એ આપણી જાહેરાતને નથી જોતા. આપણને જાહેરમાં છે ને દુનિયા જોવે, અને શ્રીજી મહારાજ છે ને આપણને એકાંતમાં જોવે. એ એકાંતમાં બેસે છે, હૃદય એકાંતની જગ્યા છે, ત્યાં બેઠા બેઠા જોવે છે, ખૂણે ખૂણે જોવે છે આપણને. અને દુનિયા છે ને આપણને જાહેરમાં જોવે છે. ભગવાન અને દુનિયામાં આટલો જ ફેર છે, એટલે દુનિયા કદાચ આપણને સમજવામાં અને ઓળખવામાં ભૂલી પડે, ભગવાન ભૂલા ન પડે. એ મારે ને તમારે બરાબર સ્મૃતિમાં રાખવું જોઈએ. મહારાજને રાજી કરવા છે તો હંમેશા સાવધાન રહેવું. તેનું ઝેર ચડે પછી તેના ઉપર કાંઈ નિયમન રહેતું નથી, બંને તરત ફજેત કરી મૂકે. ઘણા મોટા મોટા ત્યાગી ગ્રહસ્થોને સ્ત્રી અને ધને ફજેત કરી મૂક્યા છે. કેવા મોટા ચેવન ઋષિ હતા, 96,000 વર્ષ તપ કરતા કરતા વીતી ગયા, રાફડો થઈ ગયા 96,000 વર્ષ. એક સમયે સરિયાતી નામનો રાજા પોતાના કુટુંબ સહિત જંગલમાંથી પસાર થતો હતો, એનું સૈન્ય પણ હતું, એની સાથે એની દીકરીઓ હતી, એમાં એક સુકન્યા નામની એની દીકરી. એ દીકરી, આ તો ઋષિ તો માટીનો આખો રાફડો થઈ ગયેલા હતા, પણ એ સુકન્યાએ લાંબી સૂળ લઈને, એને પેલી આંખો એકલી દેખાય રાફડામાં, તેની લાંબી સૂળ લઈને આમ આંખની અંદર એ સૂળ ભોંકાવી, તેમાંથી લોહીની ધાર થઈ, ચેવનની સમાધિ ઉતરી, અને એને સાને આમ જોયું, એને ખબર પડી કે સરિયાતી રાજા અહીંથી નીકળી રહ્યો છે ને આ બધું એનું સૈન્ય છે. બધા એના ઝાડા પેશાબ બંધ, જાઓ કે સાપ આપ્યો, બધા એના ઝાડા પેશાબ બંધ, બધા જંગલમાં હલવા હે, ઝાડા પેશાબ બંધ થાય એટલે શું થાય, મરી જાય માણસ. પછી બધા એને ખબર પડી કે ભાઈ આવું થયું છે. રાજા આવ્યા ચેવન ઋષિ પાસે, ચેવન ઋષિ પાસે આવ્યા, પ્રાર્થના કરી, માફી માગવા લાગ્યા. પ્રાર્થના સાંભળીને મુનિએ પોતાના તપના પ્રભાવથી આંખો સારી કરી, રાફડાને અદ્રશ્ય કરી રાજાને પૂછ્યું કે મારી આંખો કેમ ફોડવામાં આવી હતી, કહો. રાજાએ પોતાની સરિયાતી રાજાએ પોતાની ઓલી છોકરી સામે ધરી 16 વર્ષની, કે આ છોકરી છે ને ઋષિ મુનિ, આને કંઈ જ્ઞાન નહીં, નાની છે, એને કંઈ ખબર નહીં, તેને ભૂલથી આવી રીતે સડી તમારી આંખમાં ભોંકાવી. ચ્યવન ઋષિએ ખાલી 16 વર્ષની, 96,000 વર્ષનો તપ કરેલો ઋષિ, રાફડો થઈ ગયેલો ઋષિ, ખાલી એક વખત સરિયાતીને આમ 16 વર્ષ, સરિયાતીની દીકરી એની 16 વર્ષની દીકરીને એક જ વખત જોઈ, ચ્યવન ઋષિ કે તમારા ઝાડા પેશાબ તો જ છૂટે, કાની હારે મને પરનાવો. ગુણાદિતાનંદ સ્વામી કે આખા જગતના બંધ કર્યા ને એના છૂટી ગયા, આખા જગતના બંધ કર્યા અને એમના છૂટી ગયા. તો બધા મોટા મુક્તો હતા, છતાં પણ એના ચરિત્રોથી ખબર પડે, એક ઘડી 96,000 વર્ષનો તપ કરેલો રાફડો થઈ ગયેલો ઋષિ એક ઘડી સુકન્યાને જોવે ને આવું થઈ જાય, થઈ ગયું. શાસ્ત્રમાં ઢગલાબંધ કથાઓ લખાની, ચ્યવન ઋષિને થઈ ગયું આવું, 16 વર્ષની કન્યા બોલો. અને રાજાએ કુંવરી સુકન્યા લગ્નની હા કહી, ચ્યવન મુનિએ સૌના ઝાડા પેશાબ છૂટા કર્યા, ત્યારબાદ 96,000 વર્ષ સુધીના તપની સમાપ્તિ કરી સુકન્યા સાથે પરણ્યા અને જંગલની અંદર મંગલ કરી નાખ્યું, વિષયો ભોગવ્યા. બોલો આવું થયું એક ઘડી ખાલી જોવાથી, કેટલું ઝેર, કેટલું ઝેર. તો ગમે એમ આપણે ગમે તે જગ્યાએ જોઈ લઈએ, ગમે તે આમ ફોનમાં જે આવ્યું એ જોઈએ, અને ગમે તે જગ્યાએ તમે મૂવી જોવા બેસી જાઓ સોફા ઉપર, અને ગમે તે તમે ગમે એવા દ્રશ્યો જુઓ, અને પછી તમે લાગણી કથા સાંભળો ને તો એ અસર ના થાય, એ તો ડાટો મારવો પડે. આજે એવા ભગવાનના ભક્તો છે, હું નથી માનતો કે બધા સાંભળવાવાળાને બધું બંધ જ હશે, એટલા માટે કહું છું. આમાં સાંભળવાવાળા ઘણા એવા હશે કે જેના ઘરમાં નથી, આજે એવા ભક્તો છે, અમેરિકામાં રહે છે, ઘરમાં ટીવી નથી, એડ્રેસ જોઈતું હોય તો મને ફોન કરજો, હું તમને ઘર પણ બતાવીશ, તમે જોવા પણ જઈ શકશો. ઘરમાં ટીવી નથી, કોમ્પ્યુટર ઉપર કથા સાંભળે ખાલી,
ટીવી નથી ઘરમાં, અમેરિકામાં છે. હું એવું નથી કહેતો ટીવી ના રાખો, ટીવી તો સારું, તમે કથા એની ઉપર મોટા સ્ક્રીન ઉપર સાંભળી શકો, સારું જ. પણ આવા ભક્તો છે, એવા ભક્તો છે જેના ઘરની અંદર ટીવી કથા સિવાય કે બીજા સમાચાર સિવાય ચાલુ નથી થતું, ફોનની અંદર બીજું કાંઈ નહીં. બધું ધ્યાન તો રાખવું પડે, કલ્યાણના માર્ગે આપણે ચાલેલા છીએ માટે. અને તમે બધાએ ખપવાળાને મુમુક્ષુ છો ત્યારે આપણે બધાએ મોક્ષના માર્ગે ચાલેલા સાવધાન તો રહેવું જ પડે. કઈ જગ્યાએ આપણી ભક્તપણાને, આપણા સાધુપણાને આ માયા ખાઈ જાય છે એનો ખ્યાલ આપણને સંપૂર્ણ હોવો જોઈએ. અને એ જગ્યાએ આપણે ડાટા મારવા જ પડે. મહારાજ કે કૂવો ગાળવો હોય ને તો તમારે ડાટા મારવા પડે. પછી ડોળાયેલું પાણી અંદર પડે અને કૂવો આપણે ખોદ્યા જ કરીએ તો ચોખ્ખું પાણી કોઈ દી ના આવે. જે પેલા બીજા પ્રવાહો એને ડાટા મારીએ પછી અંદરથી ચોખ્ખું પાણી આવે. જે જે ફજેત થયા તે ઝેર ચડે પછી કાંઈ નિયમન રહે, બંને તરત ફજેત કરી મૂકે. ઘણા મોટા મોટા ત્યાગીને, ગ્રહસ્થોને, સ્ત્રી અને ધને ફજેત કરી મૂક્યા છે. જે જે ફજેત થયા છે તેના નામ અને સમય ત્યાગીજનોને જણાવવાને માટે લખ્યા છે. તેની રીત જોઈ વિચારીને ત્યાગીએ ક્યારેય સ્ત્રી ધનના અનુરાગી થવું નહીં. મહારાજ અમને ઉપદેશ આપે છે બેના અનુરાગી ના થતા. તમે એવું માનજો આ પૃથ્વી પર ધન અને સ્ત્રી બેનું નિર્માણ થયેલું જ નથી તમારા માટે, જે તમારા માટે છે જ નહીં, પૃથ્વી પર જ નથી, તમારે ક્યાંથી મેળવવું? મહારાજે સંતોને આવો ઉપદેશ આપ્યો. પોતાના બ્રહ્મચર્યનો ભંગ થાય એવું વચન જો ગુરુએ કહેલું હોય તો પણ એ વચનને માનવું નહીં, એવા ગુરુ વચનનો ત્યાગ કરનારો જ ખરો ત્યાગી કહેવાય. મહારાજે સદગુરુ પાસે બધું જ બળદની જેમ રહેવા કીધું. શ્રીમદ સત્સંગી જીવનો પોતાના સદગુરુ પાસે બળદની જેમ રહેવું, સદગુરુનું બધું જ વચન ભગવાન બોલે છે એમ માનવું. પણ શ્રીજી મહારાજે શિક્ષાપત્રી, ધર્મામૃત, અહીંયા આગળ હરિચરિતનો સાગર, શ્રીમદ સત્સંગી જીવનમાં એક જગ્યાએ નિષેધ કર્યો, પોતાનો ગુરુ એને ભગવાન તુલ્ય માનવા, પોતાના સદગુરુમાં ભગવત ભાવ રાખો, એના તમામ વચનોને ભગવાન બોલે છે આ મને ભગવાન કહે છે એમ માનવું. પણ બ્રહ્મચર્ય વ્રતનું ભંગ થાય એવું વચન ગમે એવો મોટો સદગુરુ હોય તો પણ એનું ન માનવું. સદગુરુ કોઈ દી એવું વચન કહે જ નહીં. પરંતુ મહારાજે આ વિવેક એટલા માટે કીધો કે અસત્પુરુષની ઓળખાણ થઈ જાય. કોઈ મુમુક્ષુ ક્યારેક ક્યાંક ફસાયો તો અસત્પુરુષની ઓળખાણ થાય એના માટે એ કીધું. બાકી જે સદગુરુ છે, જે સત્પુરુષ છે, એ તો બ્રહ્મચર્યના દાતા હોય. એની દ્રષ્ટિ વડે તો મુમુક્ષુ કલ્યાણના માર્ગે ફટફટ વધતો હોય. એની દ્રષ્ટિ વડે તો એ નિષ્કામ, નિર્લોભ, નિસ્વાર્થ, નિર્માણને, નિષ્ને, વર્તમાનને પાડી શકતો હોય અને આગળ ચાલતો હોય. એના સહારે સહારે તો એના વર્તમાનની જાળવણી થતી હોય. સદગુરુ તો બહુ આદર્શ હોય, પરંતુ કોઈ ખોટો ક્યારેક ભટકાઈ ન જાય એના માટે શ્રીજી મહારાજે વચન ત્યાં કીધું છે. પરમેશ્વરમાં તો આકાશ જેવા નિર્બંધ. જે ત્યાગી સ્ત્રી અને ધનથી દૂર રહેતા હોય એને જ પૂરો ત્યાગી જાણવો. પરમેશ્વર તો સર્વશક્તિમાન ને સર્વ અંતર્યામી છે, એટલે આ અંગે તેમની તો કંઈ વાત જ ન કરવી. પરમેશ્વર બીજાના પણ બધા દોષોને બાળી દે છે. પરમેશ્વરમાં તો આકાશને જેવા નિર્બાધ અને નિર્લેપ રહે એવા ગુણો છે, તેમને તો એ દોષોનો ડાક ક્યારેય લાગતો જ નથી. છતાં પણ દુર્બુદ્ધિ લોકો પરમેશ્વરની પણ હાંસી કરતા હોય છે, તેઓ પોતાના ગુણોનો તપાસતા જ નથી. પરમેશ્વર માટે કાંઈ વિચારવા નથી. ભગવાન તો ભગવાન, એને કોઈ બંધન નહીં, એને કોઈ નિયમ નહીં, એને કોઈ ધન સ્ત્રી કશું જ નહીં, એને મન કાંઈ નથી. એને મન તો આખી સૃષ્ટિ બધાનું કલ્યાણ કરવાવાળા છે. પણ મુક્તાત્માઓ હોય તો પણ મહારાજની આજ્ઞામાં જ એને વર્તવાનું રહ્યું છે. કેમ જે પોતે તો કાગળ જેવા છે, તે માયારૂપી જળનો યોગ થતાં ઓગળીને ઢીલા થઈ જાય એવા કાગળની હોડી કરવાથી તે કોને તારે અને કેવી રીતે નદીને પાર ઉતારે? અને પરમેશ્વરની વાત તો અલગ જ છે, કેમ જે એમની ગતિ, સ્થિતિ, સ્વરૂપ જગતના જીવોથી ભિન્ન જ છે, તેને સંસારી જીવ ક્યારેય જાણી સમજી શકે નહીં. શ્રીકૃષ્ણ ભગવાને ગોકુળમાં ગોપીઓની સાથે વિહાર કર્યો ત્યારે ગોપીઓએ શ્રીકૃષ્ણને ઝાર જેવા જાણીને એમની સાથે પ્યાર કર્યો. ગોપીઓની સમજણમાંથી ઝાર બુદ્ધિ ટાળવા માટે શ્રીકૃષ્ણે બધી ગોપીઓ પાસે દુર્વાસાના નિમિત્તે સારા થાળ કરાવ્યા. ગોપીઓને એમ લાગ્યું કે આ અમારા જેવા જ છે, ઝાર પુરુષ છે, ભગવાનને થયું આ એની બુદ્ધિ ટાળવી પડશે, એટલે દુર્વાસા ઋષિ માટે થાળ કરાવ્યા. ગોપીઓ થાળ કરીને લાવી, તે શ્રીકૃષ્ણે ગોપીઓને કહ્યું, યમુનાને ઉતરીને હામે કિનારે જાઓ, ત્યાં અત્રિના પુત્ર દુર્વાસા બેઠા છે, એને જમાડીને આવો. તે યમુના નદીમાં પાણીનું પૂર એટલે ત્યાં જઈને મારા વચનને મનમાં સંભાળીને તેને આવું કહેજો કે હે યમુના માતા, જો શ્રીકૃષ્ણ બાળ બ્રહ્મચારી હોય તો અમને માર્ગ આપો. મહારાજે વચનામૃતમાં આ વાત કીધી છે. પછી ગોપીઓ ત્યાં ગઈ, યમુનાએ તેમ કહ્યું એટલે યમુનાએ તરત ગોપીઓને માર્ગ આપ્યો. યમુનાજીમાં માર્ગ થઈ ગયો. કૃષ્ણ બાળ બ્રહ્મચારી હોય તો ગોપીઓ અરે રાસ રમ્યા તોય
પછી ગોપીઓ ગઈ, અનંત ગોપીઓના થાળ દુર્વાસા જમી ગયા. પછી મુનિએ ગોપીઓને કહ્યું, યમુનાને કહેજો કે દુર્વાસા જો સદાય ઉપવાસી હોય તો હે માતા અમને માર્ગ આપો. પછી ગોપીઓએ યમુનાને તેમ કહ્યું એટલે યમુનાએ તેમને તરત માર્ગ આપ્યો, તેથી ગોપીઓ રાજી થઈ ગઈ. કેવું આશ્ચર્ય, કૃષ્ણ ગોપીઓ આરે રમ્યા તોય બ્રહ્મચારી ભગવાન છે, એને કાંઈ બાદ ના થાય. આ બાજુ દુર્વાસા મુક્ત છે, બધા થાળ જમી ગયા તોય ઉપવાસી, સદાય ઉપવાસી, આ મુક્તનું લક્ષણ. આ બાજુ તરત યમુનાજીએ માર્ગ કરી આપ્યો. ગોપીઓ એ બંને બાબતને જોઈ તેથી એમણે શ્રીકૃષ્ણને નિષ્કામી જાણ્યા, અને શ્રીકૃષ્ણનો જેવો પ્રતાપ હતો તેવો જ પ્રતાપ મુનિમાં પણ દેખ્યો, કે શ્રીકૃષ્ણ ભગવાન નિષ્કામી અને ભગવાનના પ્રતાપે દુર્વાસા પણ એવા જ પ્રતાપી છે. શ્રીકૃષ્ણના વચનના પ્રતાપથી મહારાણી યમુનાજીએ માર્ગ આપ્યો. તે દિવસથી ગોપીઓને સત્યવાત સમજવામાં આવી, તેમણે શ્રીકૃષ્ણ ભગવાન માન્યા. તે પછી શ્રીકૃષ્ણનો અનંત પ્રતાપ દેખ્યો. ગોપીઓએ શ્રીકૃષ્ણને અતિશય બળવાન જાણ્યા. ખરેખર તો શ્રીકૃષ્ણ ભગવાને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચારે પુરુષાર્થો માટે જ અવતાર ધાર્યો હતો. કંસના જેવા અપાર અસુરોનો વધ કરવાનું મનમાં ધાર્યું હતું. તેમણે વ્રજવાસીઓને સુખ આપ્યું અને પાંડવોને જગતમાં વિજય કરાવ્યો. રાવણ અને કુંભકર્ણ જેવા અનેક અહંકારી અસુરો જન્મ્યા. તે અસુરોએ સીતાનું અપહરણ કર્યું, તેમનો અત્યંત અન્યાય દેખ્યો ત્યારે ભગવાને રામ અવતાર ધારણ કર્યો અને એક પલકવારમાં જ અસુરોનો વિનાશ કર્યો. એ રીતે હિરણ્યકશિપુને નૃસિંહરૂપ ધારીને માર્યો. અસુરોનો વિનાશ કરવા માટે ભગવાન બીજા અવતારો પણ લીધા હતા, પણ અત્યારે તો આ ભગવાન કરુણારસને પ્રસરાવવા માટે પ્રગટ થયા છે. મહારાજ તો કરુણારસને પ્રગટાવવા પ્રગટ થયા છે, કોઈ અસુરને મારવો નથી. સાધુના ગુણ અને રાજાના ગુણ બંને સંતજનોને સુખ દેવાને માટે જ આ વખતે ભગવાને ધાર્યા છે. મહારાજ રાજા રૂપે વર્ત્યા છે અને સાધુ રૂપે વર્ત્યા છે, બેય ચરિત્રો મહારાજે કર્યા છે, પરંતુ તેમાં સાધુતાનો ગુણ મુખ્ય રાખ્યો છે. પણ જાજા ચરિત્રો મહારાજના સાધુ રૂપે છે. મહારાજનું જીવન સાધુ જીવન છે. ભાઈ ક્યારેક તલવાર ખેંચી હોય, ક્યારેક ઉતરી ગયા હોય, એ રાજા રૂપે ક્યારેક દર્શન મહારાજે ચરિત્ર એવા કર્યા છે, પણ જાજુ મહારાજનો સાધુ સ્વભાવે મહારાજ રહ્યા છે. ઋષભદેવ ભગવાનના પુત્ર જળભરત મહાન સંત થઈ ગયા. તેમના જેવા જ અદ્ભુત ક્ષમાવાળા અને અપાર બુદ્ધિવાળા અનંત સંત પ્રગટ થયા છે. ત્યારે માવા ભક્ત બોલ્યા, આજ સુધીમાં ઘણા મોટા મોટા સંતોને અવતારો થઈ ગયા, તેનો ગંતા પાર આવતો નથી, પણ તે બધા જ અવતારોનું મૂળ બીજ તો આપ જ છો. બસ આટલો સાર આવ્યો. માવા ભગતે કીધું, બધાયનું બીજ તમે છો. માવા ભગતની આ સમજણ કોની પાસેથી આવી છે? સદગુરુ મુક્તાનંદ સ્વામીના સમાગમથી. એમને મહારાજને સર્વોપરી સર્વ અવતારના અવતારી જાણે. બધાય અવતારોનું બીજ મહારાજ તમે છો, અમે આવું સમજીએ છીએ. આપની રીતને આપ કહો, આપ કહો તે યોગ્ય જ ગણાય, અમારી રીત તો મેં કહી દીધી છે. આવી રીતે માવા ભગતે વાત કરી. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચંદ્ર સાગરના ષષ્ઠપુરમાં શ્રીહરિએ માવા ભક્તને સ્ત્રીધનના ત્યાગી ગુરુની વિશેષતા કહી એ નામે 85મો તરંગ સમાપ્ત થયો. શ્રી ઘનશ્યામ મહારાજની